Hello everyone, welcome to Star Education YouTube channel. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. થોડાક 4-5 દિવસનો આપણે ગેપ પડી ગયો, પણ મારી હેલ્થ છે થોડીક ખરાબ હતી, એના કારણે આ ગેપ પડેલો છે. તો આવનારા દિવસોની અંદર છે જેટલા પણ કરંટ અફેરના વિડીયો પડેલા છે એ તમને યુટ્યુબ ચેનલમાં મળી જશે. અને બાકી રેગ્યુલર અપડેટ માટે તમે આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી શકો છો. માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું છે સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારે તમને ટેલિગ્રામ ચેનલ મળી જશે. બીજું, આવનારા દિવસોમાં પણ કદાચ છે મારા વિડીયો અનિયમિત હોઈ શકે, કેમ કે હજુ સુધી હેલ્થની અંદર છે બહુ સુધારો નથી મારે. તો કદાચ આવનારા દિવસોની અંદર પણ કદાચ થોડો ઘણો તમને વિડીયોની અંદર બ્રેક જોવા મળી શકે છે. પણ જેટલા પણ દિવસોના કરંટ અફેરના વિડીયો ગેપ પડશે એ બધા જ હું તમને પાછળથી કવર કરાવી દઈશ. આ ઉપરાંત આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન હવે આવી ગઈ છે, તો પ્લે સ્ટોરમાં જઈ માત્ર સ્ટાર એજ્યુકેશન સર્ચ કરશો તો પણ તમને આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન મળી જશે, અથવા આખું નામ લખવાનું સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક છેડબાર. આ રીતનો તમને આપણો ઓફિશિયલ લોગો છે એ ટાઈપની જ એપ્લિકેશનમાં પણ એ જ લોગો રાખેલો છે. હવે કોર્સની અંદર થોડા ઘણા ચેન્જીસ કર્યા છે. હવે જે ફ્રીમાં સબ્જેક્ટ આપતા હતા એ ઓફર હવે બંધ કરી દીધી છે આપણે. હવે જેટલા પણ સબ્જેક્ટ રેડી છે એ તમે પરચેસ કરી શકો છો. કરંટ અફેરનો સબ્જેક્ટ રેડી જ છે. 199 રૂપિયા પ્રાઇસ રાખી છે. તમને પેલા પીડીએફ સબસ્ક્રિપ્શનની પ્રાઇસ છે 6 મહિનાની 199 રૂપિયા હતી, તો એ જ પ્રાઇસની અંદર છે તમને હવે વિડીયો લેક્ચર પ્લસ ટેસ્ટ આપવા મળશે. ઉપરાંત તમને છેલ્લા 1 વર્ષની કરંટ અફેરની પીડીએફ મળશે. ઉપરાંત આવનારા 6 મહિના માટેની પીડીએફ તમે એમાંથી ડાઉનલોડ કરી શકશો. એપ્લિકેશનમાંથી તમે એપ્લિકેશનમાંથી પીડીએફ ડાઉનલોડ કરાવી શકો છો. તમે ડાઉનલોડ કરીને એની પ્રિન્ટ પણ કાઢી શકો છો. બરાબર? તો આ ઓપ્શન માત્ર કરંટ અફેરના કોર્સમાં જ આપવામાં આવશે. બાકીના કોઈ પણ સબ્જેક્ટની અંદર છે પ્રિન્ટનો કે ડાઉનલોડ કરવાનો ઓપ્શન નહીં મળે. તમારે એપ્લિકેશનના માધ્યમથી જ જોવી પડશે. તો માની લો કે ભારતનું બંધારણ તમે પરચેસ કરો છો તો એમાં પણ તમને 6 મહિનાની વેલિડિટી મળે છે. એની પ્રાઇસ પણ 199 રૂપિયા છે. ઓકે, અને એમાં પણ તમને વિડીયો ટેસ્ટ અને પીડીએફ છે મળશે. અને આમાં જે પીડીએફ છે એ તમારે એપ્લિકેશનના માધ્યમથી જ જોવાની રહેશે. એને ડાઉનલોડ નહીં કરી શકો કે એની પ્રિન્ટ પણ નહીં કઢાવી શકો. ખ્યાલ આવે છે? તો એની પ્રાઇસ 199 રૂપિયા છે. ભારતનું બંધારણ ઓલમોસ્ટ બધા જ વિડીયો મુકાઈ ગયા છે. કુલ 47 વિડીયો લેક્ચરની અંદર છે આપણે ભારતનું બંધારણ કવર કરેલું છે. ઓકે, અને પીડીએફ બાકી છે. પીડીએફ શોર્ટ ટાઈમની અંદર મુકાઈ જશે, અને બાકી ટેસ્ટ સિરીઝ છે ધીમે ધીમે અપલોડ થતી રહેશે. એ પ્રમાણે નોટિફિકેશન મૂકવામાં આવશે. પણ વિડીયો લેક્ચરનો કોર્સ કમ્પ્લીટ થઈ ગયો છે. ધીમે ધીમે ટેસ્ટ સિરીઝ પણ અપલોડ થતી રહે છે. ઓકે, અત્યારે 4-5 ટેસ્ટ બંધારણની પણ અવેલેબલ છે, તો એ તમે અત્યારે આપી શકો છો. તો એપ્રોક્સ 47 યુનિટ ટેસ્ટ જેટલા પણ વિડીયો લેક્ચર છે એટલી 47 યુનિટ ટેસ્ટ પણ મૂકવામાં આવશે આની અંદર, અને બાકી પીડીએફ પણ મૂકવામાં આવશે, અને વાંચવામાં ખૂબ મજા આવશે એવી પીડીએફ હશે. ઓકે, તો આ બંધારણનો કોર્સ છે 199 રૂપિયા છે અત્યારે રેડી છે. વિડીયો લેક્ચર તમે જોઈ શકો છો. 199 રૂપિયા પ્રાઇસ છે. 6 મહિનાની વેલિડિટી મળશે. ઓકે, ઉપરાંત ગુજરાતી ગ્રામર અત્યારે રનિંગ છે આ કોર્સ. ઓકે, એની પ્રાઇસ 99 રૂપિયા રાખી છે કારણ કે રનિંગ છે. અને કમ્પ્યુટરનો પણ અત્યારે રનિંગ છે. ઓકે, આવનારા 1 મહિનાની અંદર આ કોર્સ છે કમ્પ્લીટ કરવાની મારી ગેરંટી છે. તો 1 મહિનાની અંદર તમે આ 2 સબ્જેક્ટ કમ્પ્લીટ થતા જોશો. ઓકે, અને બાકી જે લોકોએ અગાઉ પેલી સ્કીમમાં લીધેલું છે એ લોકોને 6 મહિના સુધીમાં તો બધા સબ્જેક્ટ કવર થઈ જ જવાના છે. અહીંયા 2 સબ્જેક્ટ છે આવનારા 1 મહિનાની અંદર કવર થઈ જશે. આની પ્રાઇસ અત્યારે 99 રૂપિયા છે. ભવિષ્યમાં આ પ્રાઇસ વધી શકે છે. ઓકે, તો 31 માર્ચ સુધી આ 99 રૂપિયા વાળી પ્રાઇસ વેલિડ છે. જેમને પણ કોર્સ ખરીદવો હોય ખરીદી શકે છે. ઓકે, તો શરૂ કરીએ હવે આજનો વિડીયો. 22મી માર્ચના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ વિશ્વ વન દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? વિશ્વ વન દિવસ છે એ 21મી માર્ચે ઉજવાય છે. તો આન્સર આવશે 21 માર્ચ. તો ઓપ્શન એ આપણો આન્સર થશે અહીંયા. હાલમાં જ 21 માર્ચ 2022ના રોજ વિશ્વ વન દિવસ હતો, તો વર્લ્ડ ફોરેસ્ટ ડે, આની ઉજવણી કરવામાં આવેલી હતી. સૌથી પહેલી વખત આ દિવસ 1972માં ઉજવાયો. ઓકે, 1972માં સૌથી પહેલી વખત વિશ્વ વન દિવસ ઉજવાયેલો. અને આ વખતની 2022 માટેની થીમ આપણે યાદ રાખીશું, ફોરેસ્ટ એન્ડ સસ્ટેનેબલ પ્રોડક્શન એન્ડ કન્ઝપ્શન.
ફોરેસ્ટ એન્ડ સસ્ટેનેબલ પ્રોડક્શન એન્ડ કન્ઝપ્શન આ એની થીમ છે. અને બાકી તમને પ્રશ્ન એવો પૂછે, વિશ્વ વન દિવસ પૂછે તો 21 માર્ચ, પણ વિશ્વ વન્યજીવ દિવસ પૂછે તો તમને આન્સર ખબર હોવી જોઈએ 3 માર્ચે આપણે આ દિવસ છે ઉજવેલો હતો. બરાબર, તો એ પણ યાદ હોવું જોઈએ. વિશ્વ વન્યજીવ દિવસ પૂછે છે કે વિશ્વ વન દિવસ પૂછે છે. ઓકે, વન દિવસ પૂછે તો 21 માર્ચ, વન્યજીવ દિવસ પૂછે તો 3 માર્ચ. આ ખાસ ધ્યાન રાખજો. વિશ્વ કવિતા દિવસ ક્યારે ઉજવાયેલો એ પણ ગઈકાલે ગયો. વિશ્વ કવિતા દિવસ 21મી માર્ચે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે અહીંયા. હાલમાં જ વિશ્વ કવિતા દિવસની ઉજવણી એટલે કે વર્લ્ડ પોએટ્રી ડે, અંગ્રેજીમાં કહે તો વર્લ્ડ પોએટ્રી ડે 21 માર્ચે ઉજવાય છે. આ સૌથી પહેલા 1999માં ઉજવાયેલો વિશ્વ પોએટ્રી દિવસ. 1845માં દલપતરામ દ્વારા રચાયેલી બાપાની પીપર એ ગુજરાતી ભાષાની સૌથી પહેલી અર્વાચીન કવિતા છે. તો આ થોડુંક આપણે કવિતાના સંદર્ભમાં થોડુંક આ જે નોલેજ આપણે યાદ રાખશું. ઘણી વખત અહીંથી ક્વેશ્ચન પૂછાતા હોય છે. ગુજરાતી ભાષાના સંદર્ભમાં પણ આ પોઈન્ટ ઉપયોગી છે. તો 1845 દલપતરામ દ્વારા રચાયેલી બાપાની પીપર એ ગુજરાતી ભાષાની સૌથી અર્વાચીન કવિતા ગણાય છે. પ્રશ્ન પૂછી શકે આવો કે ગુજરાતી ભાષાની સૌથી અર્વાચીન કવિતા બાપાની પીપર, એના રચયિતા કોણ? દલપતરામ. ઓકે, ક્યારે રચાઈ હતી? 1845માં. ઓકે, અને એવી રીતે પણ પૂછે કે ભાઈ ગુજરાતી ભાષાની અર્વાચીન કવિતા કઈ ગણાય છે? તો બાપાની પીપર. ઓકે, તો આ રીતના પ્રશ્ન આવી શકે પરીક્ષામાં. આ જ રીતે 1852માં ગુજરાતી ભાષાનું સૌપ્રથમ કવિ સંમેલન યોજાયેલું હતું. એ ક્યાં યોજાયેલું હતું? ઈડર ખાતે. તો પ્રશ્ન આવો પરીક્ષામાં પૂછાયેલો છે, ગુજરાતી ભાષાનું કવિ સંમેલન એ ક્યાં યોજાયેલું હતું? તો ઈડરમાં. બરાબર. ચાલો, એના પછી તાજેતરમાં કોલ્ડ રિસ્પોન્સ 2022 નામનો યુદ્ધ અભ્યાસ, એનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું? અહીંયા સ્થળ પૂછેલું છે. જો આયોજન કોના દ્વારા કરવામાં આવેલું એવું પૂછે તો નાટો દ્વારા. નાટો દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે અને આનું આયોજન થયું છે નોર્વેમાં. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. કોલ્ડ રિસ્પોન્સ 2022 નામનો યુદ્ધ અભ્યાસ છે, નાટોએ શરૂ કરેલો છે. અહીં તમે જોઈ શકો છો 14 માર્ચથી લઈને 1 એપ્રિલ સુધી આ યુદ્ધ અભ્યાસ ચાલવાનો છે અને બાકી નાટો દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે. તો આ નાટોનું પૂરું નામ યાદ રાખજો, નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન, આ એનું પૂરું નામ છે. બરાબર. અને નાટોનો આર્ટિકલ 5 છે એ શું કહે છે કે ભાઈ તમે જો અમારા સભ્ય દેશોમાંથી કોઈ પણ એક દેશ ઉપર હુમલો કરશો તો એવું માનવામાં આવશે કે તમે અમારા 30 દેશો ઉપર હુમલો કર્યો છે અને 30 દેશો છે વળતો જવાબ આપશે. આ કયો આર્ટિકલ કે છે? નાસાનો આર્ટિકલ 5. બરાબર. અત્યાર સુધીમાં આ એક જ વખત ઉપયોગમાં લેવામાં આવેલો છે. 9/11 નો જે હુમલો થયેલો હતો અમેરિકા ઉપર, તો એક જ વખત ત્યારે આનો ઉપયોગ થયેલો છે. એ સિવાય પછી ક્યારેય આનો યુઝ થયેલો નથી. બરાબર. તો નાટોના કોઈ પણ દેશ ઉપર એ પછી એવી રીતે હુમલો પણ નથી થયેલો અને એ પછી એવો કોઈ યુઝ પણ નથી થયેલો 9/11 પછી. 9/11 વખતે આ ટાઈપનું આ આર્ટિકલનો ઉપયોગ કરેલો હતો. ચાલો, એના પછી આગળ જશું. તો નાટોના વડા પૂછી શકે તો જેન્સ સ્ટોલ્ટનબર્ગ છે એ નાટો છે એના વડા છે. નાટોની સ્થાપના 4 એપ્રિલ 1949ના રોજ થયેલી હતી અને નાટોનું જે હેડક્વાર્ટર આવેલું છે એ બેલ્જિયમના બ્રુસેલ્સમાં છે. તો આટલા અગત્યના પોઈન્ટ છે જે આપણે આમાંથી યાદ રાખવાના છે. હાલમાં જ વર્લ્ડ ઓરલ હેલ્થ ડે એની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો વર્લ્ડ ઓરલ હેલ્થ ડે છે એની ઉજવણી 20 માર્ચના રોજ કરવામાં આવેલી હતી. તો આન્સર આવશે 20 માર્ચ. FDI વર્લ્ડ ડેન્ટલ ફેડરેશન છે એમના દ્વારા આ દિવસ ઉજવાય છે, વિશ્વ મૌખિક સ્વાસ્થ્ય દિવસ. બરાબર. વિશ્વ મૌખિક સ્વાસ્થ્ય દિવસ છે, ગુજરાતીમાં કહે તો એવી રીતે કહેવાય. સૌથી પહેલી વખત 2007માં ઉજવેલો, ત્યારે શરૂઆતમાં આ દિવસ છે 12મી સપ્ટેમ્બરે ઉજવતા હતા, પણ 2013 થી છે આ દિવસ છે 20મી માર્ચના રોજ ઉજવવાની શરૂઆત કરવામાં આવેલી છે. થીમ આની રાખવામાં આવેલી છે બી પ્રાઉડ ઓફ યોર માઉથ. બી પ્રાઉડ ઓફ યોર માઉથ આ વર્લ્ડ ઓરલ હેલ્થ ડે ની થીમ છે. યાદ રાખજો, આવી ટૂંકી થીમ છે, પરીક્ષાની અંદર ઘણી વખત પૂછાઈ જતી હોય છે. તો વર્લ્ડ ઓરલ હેલ્થ ડે ની થીમ છે. એશિયન ક્રિકેટ કાઉન્સિલના અધ્યક્ષ તરીકે જય શાહ છે એ અત્યારે હાલમાં પણ અધ્યક્ષ છે. હવે એમને કેટલા વર્ષનું એક્સટેન્શન આપવામાં આવેલું છે? તો એમને એક્સટેન્શન મળેલું છે 1 વર્ષનું.
બરાબર, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ એશિયન ક્રિકેટ કાઉન્સિલના અધ્યક્ષ પદ ઉપર છે જય શાહ છે. ઓકે, જે અમિત શાહના સુપુત્ર છે, તો એમને 1 વર્ષનું એક્સટેન્શન મળેલું છે એશિયન ક્રિકેટ કાઉન્સિલમાં. BCCI ના સચિવ પણ છે કોણ? જય શાહ. બરાબર, અને બાકી એશિયન ક્રિકેટ કાઉન્સિલ છે, ઓકે, એના ચેરમેન, અધ્યક્ષ, અહીંયા અધ્યક્ષ શબ્દ નહીં, ચેરમેન. પ્રેસિડેન્ટ માટે આપણે અધ્યક્ષ શબ્દ વાપરીએ, તો ચેરમેન કોણ છે? ચેરમેન છે અમિતાભ ચૌધરી. ઓકે, અને એનું મુખ્ય મથક આવેલું છે શ્રીલંકાના કોલંબોમાં, એશિયન ક્રિકેટ કાઉન્સિલ. અને આ એશિયન ક્રિકેટ કાઉન્સિલ છે એની સ્થાપના ક્યારે થયેલી છે? સ્થાપના 19 સપ્ટેમ્બર 1983 ના રોજ થયેલી છે, અને એના હાલમાં સભ્ય દેશો કેટલા છે? તો કે 25. ઓકે, તો 25 એસોસિએશન છે એ આના સભ્ય છે. બરાબર, તો આટલું આમાંથી આપણે યાદ રાખીશું, અને મુખ્ય મથક ખાસ યાદ રાખીશું શ્રીલંકાની અંદર આવેલું છે કોલંબોમાં. અને અહીંયા ખાસ કરેક્શન કરી લેજો, અહીંયા ચેરમેન છે અમિતાભ ચૌધરી, અને પ્રેસિડેન્ટ અથવા તો અધ્યક્ષ કોણ છે? તો કે જય શાહ, જેને 1 વર્ષનું એક્સટેન્શન મળેલું છે. હાલમાં UN વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ જાહેર થઈ ગયો છે. ભારતનું સ્થાન કેટલામું છે? કુલ 146 દેશો છે આમાં. ઓકે, અને 146 દેશોમાંથી ભારતનું સ્થાન 136મું છે, જે મારી દ્રષ્ટિએ સારું ના કહેવાય. બરાબર, 146 દેશોમાંથી ભારત છે, બરાબર, એ 136માં સ્થાને છે. એટલે એમ કહીએ તો બોટમ 10 ની અંદર આવે, બોટમ 10 કે 11 ની અંદર. બરાબર, સૌથી ખુશહાલ દેશ હોય આમાં, ઓકે, વર્લ્ડ હેપીનેસ રિપોર્ટમાં, તો ફિનલેન્ડ છે. ઓકે, ઘણા વર્ષોથી ટોપ કરતું જ આવે છે. આમાં તમે ડેનમાર્કને પણ જોશો બીજા ક્રમે, અને ત્રીજા ક્રમે છે આઇસલેન્ડ છે. તો મોસ્ટ ઓફ આમાંથી જ સિક્વન્સ આગળ પાછળ થતી રહેતી હોય છે. મોટાભાગે ફિનલેન્ડ પહેલા ક્રમે હોય છે, બીજા ક્રમે ડેનમાર્ક છે અત્યારે પણ, અને ત્રીજા ક્રમે આઇસલેન્ડ છે. તો પહેલો, બીજો, ત્રીજો ક્રમ ખાસ યાદ રાખશું. ઓકે, આ વખતે ફિનલેન્ડ પહેલા ક્રમે, બીજા ક્રમે ડેનમાર્ક, અને ત્રીજા ક્રમે આઇસલેન્ડ છે. સૌથી ખરાબ પરફોર્મન્સ આમાં કોનું થયું છે? તો સૌથી ખરાબ પરફોર્મન્સ છે અફઘાનિસ્તાનનું. અહીં તમને બતાવું, બરાબર, ભારત 136માં ક્રમ ઉપર છે, એ પછી સૌથી ખરાબ પરફોર્મન્સ જોઉં તો અફઘાનિસ્તાન છે, ત્યારબાદ લેબનોન છે, અને ઝિમ્બાબ્વે છે. તો આટલા દેશો છે, આ 3 દેશો જે ખરાબ પરફોર્મન્સ ધરાવે છે, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, ભારતનો સ્કોર યાદ રાખી શકો છો, પણ સ્કોર આમાં એટલો બધો અગત્યનો નથી. ઓકે, આના માટે રેન્ક અગત્યની છે. ખ્યાલ આવે છે? ચાલો, હવે ક્વિક ન્યૂઝની ચર્ચા કરશું. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ છે TCSના નવા ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર તરીકે કોની નિયુક્તિ કરવામાં આવેલી છે? તો TCSના જે જૂના હતા એ જ નવા બન્યા છે. 5 વર્ષનું એક્સટેન્શન મળેલું છે આમને. આમનું નામ છે રાજેશ ગોપીનાથ. તો રાજેશ ગોપીનાથ પહેલા પણ એ જ હતા TCSના ચેરમેન, ફરી પાછા 5 વર્ષ માટે એને એક્સટેન્શન આપેલું છે. રોડ 2000 આ પુસ્તક છે, હાલમાં જ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો સ્પોર્ટ્સ સ્ટાર અને ધ હિન્દુ ગ્રુપ બંને મળીને આ પુસ્તક લોન્ચ કર્યું છે. સ્પોર્ટ્સમેન ઓફ ધ યર એવોર્ડ સ્પોર્ટ્સ સ્ટાર એક્સ 2022 અથવા તો 2022. તો આનાથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તો સ્પોર્ટ્સમેન ઓફ ધ યરનો એવોર્ડ આપવામાં આવેલો છે હાલમાં જ નીરજ ચોપડાને. ભારત માટે ગોલ્ડ મેડલ લાવેલા કઈ રમતના ખેલાડી? ભાલા ફેંકની રમતના ખેલાડી. એમને 7 ઓગસ્ટે ભારતને ઓલિમ્પિકમાં ગોલ્ડ અપાવેલો. એ દિવસની યાદમાં 7 ઓગસ્ટનો જે દિવસ છે ભાલા ફેંક દિવસ તરીકે ઉજવવાનું ભારતની ઓલિમ્પિક કમિટીએ જાહેર કરેલું છે. બરાબર, ચાલો આગળ વધશું. તાજેતરમાં સ્પોર્ટ્સ સ્ટાર ઓફ ધ યર ફિમેલનો એવોર્ડ 2022 માટેનો કોને મળેલો છે? તો એ મળેલો છે મીરાબાઈ ચાનુને. ચલો પ્રશ્ન તમને પૂછું, મીરાબાઈ ચાનુ કઈ રમતના ખેલાડી છે એ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. આ ઉપરાંત લવલીના બોર્ગોહાઈન એમને સ્પોર્ટ્સ વુમન ઓફ ધ યર વ્યક્તિગત રમત માટે આપવામાં આવેલું છે. તો આ પણ આપણે યાદ રાખીશું. તો આટલા એવોર્ડ છે આમાંથી યાદ રાખવાના છે. ક્વિક ન્યૂઝમાં લઈ લીધા છે, પણ અગત્યના છે. હાલમાં જ રશિયાએ છે યુક્રેન ઉપર હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલથી હુમલો કરેલો છે, અને આ મિસાઇલ કયા નામથી ઓળખાય છે? તો રશિયાએ જે હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલનો ઉપયોગ કર્યો છે યુક્રેન ઉપર, એ મિસાઇલ છે કિન્ઝાલ નામથી ઓળખાય છે.
અને આ એક હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે, એની ઝડપ છે 10 મેક હોય છે. કેટલી હોય છે? 10 મેક. અવાજની ઝડપ કરતા ઘણી વધારે હોય છે, તો 10 મેક જેટલી હોય છે. બરાબર. તો સુપરસોનિક નહીં પણ હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે. બરાબર. હાલમાં જ પંકજ અડવાણીએ, એક મિનિટ બીજું અહીંયા તમને કહું, હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલ ધરાવતા દેશોનું તમને કહું ને, તો એમાં કયા કયા દેશો આવે છે? એક તો અમેરિકા આવે. કુલ 4 ગણતરીના 4 દેશો પાસે હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે. એમાં એક તો અમેરિકા છે, બીજું રશિયા છે, ઓકે, ત્રીજું ચીન છે, બરાબર, અને ચોથો આપણો દેશ ભારત છે. તો આ 4 દેશો, ગણતરીના 4 દેશો પાસે વિશ્વની અંદર છે હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે. અને હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે, બરાબર, એને રોકવી ઇમ્પોસિબલ છે, કેમ કે એની ઝડપ જ એટલી હોય છે, તો એને રોકવી ઇમ્પોસિબલ છે. ઓકે, કોઈ પણ દેશ પાસે હજી આને રોકવા માટેનું એર ડિફેન્સ સિસ્ટમ નથી. ઓકે, તો ચાલો આગળ જશું. તાજેતરમાં પંકજ અડવાણીએ એશિયન બિલિયર્ડ્સ એનું ટાઇટલ કેટલામી વખત જીતેલું છે? તો પંકજ અડવાણીએ જીતેલું છે 8મી વખત. તો આન્સર આવશે 8મી વખત. હાલમાં જ 35મો સૂરજકુંડ આંતરરાષ્ટ્રીય હસ્તકળા મેળો છે, કયા રાજ્ય ખાતેથી શરૂ કરવામાં આવ્યો છે? તો આ સૂરજકુંડ મેળો છે હરિયાણા રાજ્ય ખાતેથી શરૂ થયેલો છે. તો આન્સર આવશે હરિયાણા. 35મો છે, એ પણ યાદ રાખશું. પ્રશ્ન એમ પણ પૂછે કેટલામું છે, તો 35મી આવૃત્તિ છે, અથવા તો 35મું સંસ્કરણ છે મેળા. બસ, વિડીયો આજનો અહીં સમાપ્ત થાય છે. મળશું આવતીકાલે નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.